કેમ છો બધા? મજામાં જ હશો? તો આજની રેસીપી છે આપણે ટિંડોરા અને બટેટાનું શાક. તો મેં અહીંયા ટિંડોરાના શાક બનાવવા માટે ટિંડોરા લીધા છે સુધારેલા, બટેટા લીધા છે, તેલ લીધું છે, કોથમીર લીધી છે, મરચાંનો પાવડર લીધો છે, હળદર લીધી છે, ધાણા જીરું લીધું છે, મીઠું લીધું છે, લસણનો પેસ્ટ લીધો છે, ચણાનો લોટ લીધો છે, શેકેલી સિંગનો ભૂક્કો લીધો છે, આદુ મરચાંનો પેસ્ટ લીધો છે, આખું જીરું લીધું છે અને હિંગ લીધી છે. તો પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આ શાકમાં આપણે થોડું તેલ વધારે જોશે. આ શાક આપણે છૂટું બનાવવાનું છે અને કોરું બનાવવાનું છે, એટલા માટે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જીરું નાખી દઈશું. પછી આપણે હિંગ નાખી દઈશું. પછી આદુ મરચાંનો પેસ્ટ નાખી દઈશું. પછી લસણનો પેસ્ટ નાખી દઈશું. હવે આપણે ટિંડોરા વઘારી દઈશું. પછી આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે બટેટા પણ સાથે વઘારી દઈશું. હવે આપણે હળદર નાખી દઈશું. હવે આપણે શાકને થોડીવાર ઢાંકીને તેલમાં જ ચડવા દેવાનું છે. શાક ચડે ત્યાં સુધી આપણે ચણાનો લોટ શેકીને શાકમાં નાખવાનો મસાલો તૈયાર કરી લઈશું. લોટને આપણે થોડો ગરમ થાય ત્યાં સુધી શેકવાનો છે. તો હવે તમે જોઈ શકો છો લોટ આપણો ગરમ થઈ ગયો છે અને શેકાઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે તેમાં સિંગનો ભૂક્કો મિક્સ કરી દઈશું. ધાણા જીરું પાવડર નાખી દઈશું. મરચાંનો પાવડર નાખી દઈશું. સુધારેલી કોથમીર નાખી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. તો આપણો મસાલો હવે તૈયાર થઈ ગયો છે. આ મસાલો શાકમાં નાખવાથી શાકનો ટેસ્ટ બહુ જ સારો લાગે છે અને શાક પણ મસાલેદાર બને છે. હવે આપણે શાકને જોઈ લઈશું. શાક આપણું ચડી ગયું છે. તમે જોઈ શકો છો હવે આપણું શાક ચડી ગયું છે. જે આપણે મસાલો બનાવ્યો હતો તે શાકમાં મિક્સ કરી દઈશું.
થોડીવાર આપણે શાકને ઢાંકીને રહેવા દઈશું એટલે મસાલો અને શાક બરાબર મિક્સ થઈ જાય અને સરસ ભળી જાય. તો તમે જોઈ શકો છો હવે આપણા શાકમાં તેલ છૂટું પડી ગયું છે અને મસાલો પણ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણું શાક બની ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને શાકને સર્વ કરી દઈશું. શાકમાં આપણે ઉપરથી થોડી કોથમીર ગાર્નિશ કરી દઈશું. તો બન્યું છે ને એકદમ ટેસ્ટી અને મસાલેદાર શાક આપણું. આ રીતે આપણે ચણાનો લોટ અને સિંગનો ભૂક્કો નાખવાથી શાકનો ટેસ્ટ એકદમ જ અલગ થઈ જાય છે અને ન ભાવતું હોય તેને પણ ભાવવા લાગે છે. તો તમે એકવાર આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમારું શાક કેવું બન્યું. આ વિડીયોની પૂરી લખેલી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. તો જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.